સૌરાષ્ટ્રનો જૂનામાં જૂનો ભૂભાગ એટલે વઢવાણની આ પવિત્ર ભૂમકા મહાભારત કાળથી આ સમૃદ્ધ નગરનો દરજ્જો ધરાવતું ઐતિહાસિક શહેર કહેવાય છે. મહાભારતમાં પણ ગાંડીવધારી અર્જુનના પુત્ર બ્રભ્રુવાહનના રાજ્ય મણિપુર તરીકે વઢવાણનો ઉલ્લેખ જોવા મળે છે. સાથે બીજો ઉલ્લેખ ઉજ્જૈન નગરના રાજા વીરવિક્રમના પિતા ગંધર્વસેન ત્રંબાવટી નગરી એટલે કે આજનું ખંભાત માં જ્યારે રાજ કરતા હતા ત્યારે એમણે ઘણો સમય વઢવાણમાં રાજ કર્યું હતું. એની સાબિદી રૂપે ગધેપીર નામનું તળાવ અને એ તળાવમાં હજુ એ ગંધૈયા નીકળે છે, જે એક પ્રકારનું શિંગોડા જેવું પાણીમાં થતું ફળ હોય છે. અને જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત શૈલેષ પંચાલ અને આપ જોઈ રહ્યા છો ભારતખંડ દર્શન ચેનલ. અને આજે આપણે મિત્રો આવી ગયા છીએ ઐતિહાસિક નગર વઢવાણ શહેરની મુલાકાતે. પહેલાંના વખતમાં સૌરાષ્ટ્ર બાજુ જવાનું થાય અને વચ્ચે વઢવાણ શહેર આવે નહીં એવું તો બને જ નહીં. વર્ષોથી વઢવાણ શહેર સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર કહેવાય છે. વઢવાણ શહેર કે જે ઝાલાવાડ તરીકે પ્રખ્યાત છે, કે જે સંતો મહંતો સુરવીરો અને કવિઓની જન્મભૂમિ કહેવાય છે. કવિશ્રી દલપતરામ અને એમના દીકરા કવિશ્રી નહનાલાલ અને રાજકવિ શ્રી બચુદાન ગઢવી તો જગવિખ્યાત કહેવાય છે. અને શૈક્ષણિક સંસ્થાનું નિર્માણ કરનાર દાનવીર શિવસા, લોક સાહિત્યકાર બાબુભાઈ રાણપુરા, હાસ્ય કલાકાર જગદીશભાઈ ત્રિવેદી, સંત શ્રી વજા ભગત કોઠારિયા જેવા ખ્યાતનામ સંતો અને કલાકારોએ આખી દુનિયામાં ઝાલાવાડનું નામ રોશન કર્યું છે. મિત્રો, આ ઈ સૌરાષ્ટ્રનો પ્રવેશ દ્વાર છે કે જ્યાંથી સૌરાષ્ટ્રની હદ શરૂ થાય છે. ગુજરાત રાજ્યની વચ્ચે વસેલું આ વઢવાણ શહેર ગુજરાતનું હૃદય કહેવાય છે. ભારતમાં વઢવાણ એક જૈન સ્થાનકવાસી માટેનું મેન સેન્ટર પણ કહેવાય છે. મિત્રો, વઢવાણનો મૂળ ઇતિહાસ એવો છે કે કોઈ ધનદેવ નામનો એક વેપારી 500 ગાડા સહિત ભોગાવો નદી ઉતરીને પાર કરી રહ્યો હતો. એ વખતે એક બળદ થાકી ગયેલો ધનદેવ ગામમાંથી બે સારા માણસોને બોલાવી બળદની સાર સંભાળ રાખવા માટે પૈસા આપીને બળદને સોંપી દીધા. ધનદેવ તો બળદને સોંપીને આગળ વેપાર માટે ચાલ્યો ગયો, પરંતુ આ બંને માણસ લાલચુ અને કપટી હોવાથી બળદની કોઈ પણ જાતની દરકરાર કરી નહીં અને બળદ ભૂખે તરસે મરી ગયો અને સુલપાણ દેવ થયો. એણે ગામ ઉપર મરકીનો કોપ મૂક્યો અને મરકીનો રોગ એટલો ભયંકર હતો કે ગામમાં માણસો અને જનાવર ટપોટપ મરવા માંડ્યા અને હાડકાના ઢગલે ઢગલા થવા લાગ્યા. લોકોએ સુલપાણ દેવના કોપમાંથી ઉગરવા ભોગાવાના કાંઠે જે જગ્યાએ બળદ મરી ગયો હતો ત્યાં એક કોઠિયાની મૂર્તિ બનાવી સ્થાપના કરી અને સુલપાણ દેવની પૂજા અર્ચના કરવા લાગ્યા. તેથી મરકીનો ઉપદ્રવ શાંત થયો. બરોબર એ જ વખતે જૈન ધર્મના 24મા તીર્થકર ભગવાન મહાવીર સ્વામી પરિભ્રમણ કરતા કરતા ત્યાં પધાર્યા. ભગવાન રાત્રે આરામમાં હતા ત્યારે સુલપાણ દેવે ભગવાનને પારાવાર કષ્ટ આપવામાં કાંઈ બાકી રાખ્યું નહીં, પરંતુ સહનશીલતાના સમ્રાટ એવા ભગવાન મહાવીર સ્વામી જરા પણ વિચલિત થયા નહીં. આ બધું જોઈ સુલપાણદેવ ભગવાનના પગમાં પડી ગયો અને ભગવાનનો ભક્ત બની ગયો. સુલપાણદેવના આદર સત્કારથી એની જ દેરીમાં મહાવીર સ્વામીના વાત્ય ગાત્ય પગલા કરાવ્યા, જે આજે પણ ભોગવવાના કાંઠે હૈયાત છે. હાડકાના ઢગલા પાસે શહેર વસેલું હોવાથી અસ્થિપુર નામથી આ શહેર ઓળખાતું. અસ્થિપુર નામ પાછળ પણ બહુ પ્રાચીન ઇતિહાસ જોડાયેલો છે, જેની ચર્ચા આપણે પછીના વિડીયોમાં કરીશું. મહાવીર સ્વામીના આગમન પછી
અસ્થિપુર નામ બદલાઈ વર્ધમાનપુર નામ પડેલું કાળે કરીને સમય આગળ જતા આ નામનો શબ્દ ભ્રષ્ટ થતા આજનું વઢવાણ થયેલું. ઈસવીસન 1084માં વઢવાણ શહેરની ફરતે કિલ્લો બંધાવવામાં આવ્યો હતો, જેમાં સિયાણી પોળ મુખ્ય પ્રવેશ દ્વાર, પછી ખારવાની પોળ દરવાજા, ખાડિયા પોળ દરવાજા, ધોળી પોળ દરવાજા અને લાખુ પોળ દરવાજા એમ કુલ 6 દરવાજા અને એક બારી આજે પણ મોજૂદ છે. મિત્રો, વઢવાણ શહેરમાં માધા વાવ, ગંગા વાવ, લાખુ વાવ, વાઘેશ્વરી માતાજીનું મંદિર, સતી રાણકદેવી મંદિર અને હવા મહેલ સહિત અનેક ઐતિહાસિક જોવાલાયક સ્થળો આવેલા છે. વઢવાણ રાજ્યમાં પૃથ્વીરાજસિંહજી, ચંદ્રસિંહજી, દાજીરાજસિંહજી અને બાલાસિંહજી જેવા અનેક રાજાઓએ રાજ કર્યું હતું, જેમાં રાજવી ઝુરાવરસિંહજી પરથી ઝુરાવરનગર અને સુરેન્દ્રસિંહજી પરથી સુરેન્દ્રનગર નામ પડ્યા છે. અને દાજીરાજસિંહજી દ્વારા અર્ધનિર્માણ પામેલ હવા મહેલ અતિ વૈભવી શિલ્પકૃતિઓને દર્શાવતું શિલ્પ સ્થાપત્ય કહેવાય છે. ઋષિપંચમી વઢવાણનો સ્થાપના દિવસ કહેવાય છે અને હર વર્ષ ઋષિપાચમને દિવસે ભગાવો નદીની મહાઆરતી સાથે વઢવાણના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. તો મિત્રો, આવો સુરવણ છે આપણા પ્રાચીન વઢવાણ શહેરનો ઇતિહાસ, કે જેને જાણવો, સમજવો અને જોવો એ આપણા જીવનનો અણમોલ ભાગ જ કહેવાય. અને ખરેખર ઇતિહાસ માણસને જીવતા શીખવે છે. આની પછીની આવનાર વિડીયો સિરીઝમાં અમે તમને વઢવાણ શહેરમાં આવેલ એકો એક ઐતિહાસિક સ્થળના દર્શન કરાવીશું. વઢવાણ શહેરના સંપૂર્ણ દર્શન તમને ભારતખંડ દર્શન ચેનલ પર થશે. જો આપને અમારો વિડીયો કન્ટેન્ટ પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેથી આવનાર દરેક વિડીયોની માહિતી આપ સુધી મળતી રહે. તો મિત્રો, મળીએ છીએ આવનાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.